નમસ્કાર. એક્ઝોટિક વે મીડિયાના દરેક શ્રોતાગણોને, જગદીશ પુરોહિત હિયર, ડાયરેક્ટર ઓફ સ્પંદન. ઇટ્સ અ ઇન્ડિયન કલ્ચરલ હેરિટેજ ફોર નેશનલ ઇન્ટરનેશનલ. જો અહીં વાત કરું તાલ, તાલ એટલે સંગીત, તાલ એટલે નૃત્ય અને તાલ એટલે કલા. જો આ બધાનું મિશ્રણ કરીએ તો એ નામ ઉત્પન્ન થાય છે કૃતિકા શાહ, કે જેઓ તાલ ગ્રુપના ડાયરેક્ટર છે અને 9 ડિસેમ્બરે સુરતની અંદર મસ્ત મોટો એક કાર્યક્રમ લઈને આવી રહ્યા છે, અફિસિયલેટેડ વિથ અવોર્ડ સેરેમની ઓફ રાષ્ટ્રીય કલા કેન્દ્ર, જે સુરતની નહીં પણ દક્ષિણ ગુજરાતની સૌથી જ મોટી કલા ઇન્સ્ટિટ્યૂટ છે. અને એની એવોર્ડ સેરેમનીની સાથે એક સુંદર મજાનો નૃત્યોત્સવ. નૃત્યોત્સવ એટલે નૃત્ય, અને નૃત્ય એટલે ગુજરાતનો ગરબો, નૃત્ય એટલે પંજાબનું ભાંગડા, નૃત્ય એટલે મહારાષ્ટ્રની લાવણી, અને નૃત્ય એટલે રાજસ્થાનનું હોરી અને ઘૂમર ડાન્સ. આ સુંદર મજાનું એક મિશ્રણ લઈને નૃત્યોત્સવની અંદર તાલ ગ્રુપ આવી રહ્યું છે. તો આપ સૌ શ્રોતાગણો પણ પધારજો જોવા માટે. જોવા માટે કોઈ પણ ફ્રી નથી રાખવામાં આવી. અને 9 ડિસેમ્બરે આ એક સુંદર મજાનો કાર્યક્રમ ગાંધી સ્મૃતિમાં થવાનો છે. અને સ્પંદનના કમિટી મેમ્બર અને સુરત ટેનિસ ક્લબના કોર ઓફિસ બેરર એવા રૂપલ શાહને હું વિનંતી કરીશ કે કશુંક જણાવે નૃત્યોત્સવ માટે. હેલો હેલો વ્યુઅર્સ ઓફ એક્ઝોટિક વેબ મીડિયા, એમ રૂપલ હિયર. એઝ જગદીશભાઈ સેડ, એવરીથિંગ બધું જ કહેવાઈ ગયું છે નૃત્યોત્સવ માટે અને તાલ માટે. એન્ડ અવર બેસ્ટ વિશીસ આર વિથ કૃતિકા, ઓલ ધ બેસ્ટ કૃતિકા. એન્ડ આઈ એમ હેન્ડલિંગ ઓવર માઈક ટુ નિરાલી. હેલો એવરીબડી ટુ એક્ઝોટિક વેબ મીડિયા. એકચ્યુઅલી સુરત ટેનિસ ક્લબથી તાલની જર્ની ચાલુ થઈ અને આજે તાલ ઇન્ટરનેશનલ લેવલ પર 2 વર્ષથી ઘણી બધી જગ્યાએ પરફોર્મ કરી ચૂક્યું છે. તો આજે તાલ માટે બહુ ખુશીની વાત છે કે સુરતની બહુ જૂની અને જાણીતી રાષ્ટ્રીય કલા કેન્દ્રની એવોર્ડ સેરેમનીમાં તાલને તાલ સાથે પરફોર્મન્સ આપી રહ્યું છે. તો 9 ડિસેમ્બરે રાત્રે 9 વાગે ગાંધી સ્મૃતિમાં બધાને ફ્રી એન્ટ્રી છે. તો તાલને ચીરઅપ કરવા માટે વિનંતી. અને તાલ એક એવું ડાન્સ ફોર્મ છે કે જે ફિઝિકલ અને મેન્ટલી, ડાન્સ ઇટસેલ્ફ ઇઝ અ ફિઝિકલ એન્ડ મેન્ટલી સ્ટ્રેસ રિમૂવ. તો એને ધ્યાનમાં રાખી અને 8 વર્ષથી લઈને 60 વર્ષ સુધીના એજ ગ્રુપને સમાવી અને અલગ અલગ નૃત્યોનો રસ્તા પીરસે છે. તો એવી તાલને, તાલ અને કૃતિકા શાહને કોંગ્રેચ્યુલેશન્સ ઇન બેસ્ટ છે. અને તાલ માટે બીજું જણાવીશ કે તાલ એ ચેક રિપબ્લિક, બલ્ગેરિયા જેવા યુરોપના ઘણા દેશોમાં ભારતીય કળાને પીરસી છે. અને એક સુંદર મજાનું પરફોર્મન્સ, ગુજરાતનો ગરબો, એવું જે બલ્ગેરિયામાં એવોર્ડ વિનિંગ પરફોર્મન્સ હતું, એ પરફોર્મન્સ પણ તાલ 9 ડિસેમ્બરે અહીં પરફોર્મ કરવાનું છે. તો આપ સૌ આવો અને સુંદર મજાના ઇન્ટરનેશનલ લેવલના પરફોર્મન્સને નિહાળો. થેન્ક યુ વેરી મચ.